યુટ્યુબ ચેનલ કેજી કિચનમાં આપનું સ્વાગત છે। હું તમને આજે રવાના લસણિયા સેન્ડવિચ ઢોકળા બનાવતા શીખવાડીશ। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો। તે માટે સૌપ્રથમ આપણે અહીંયા 1.5 કપ જેટલો રવો લઈશું। ત્યારબાદ 1.5 કપ રવાની સામે 1 કપ ખાટું દહીં અને 1 કપ પાણી ઉમેરીશું। ત્યારબાદ બધું જ બરાબર મિક્સ કરી અને આ રીતનું ઘાટું બેટર તૈયાર કરો। હવે આ બેટરને આપણે 30 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું। ત્યારબાદ હવે આપણે 10 થી 15 નંગ લસણની કળી લઈ તેમાં ચપટી ખાંડ અને મીઠું લઈ તેને એકદમ બારીક ખાંડી લેશું। ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર ઉમેરી અને ફરી બધું જ મિક્સ થઈ જાય ત્યાં સુધી ખાંડી લો। હવે આ રીતની ચટણી તૈયાર થઈ જાય એટલે તેમાં થોડું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લો। હવે આપણી લસણવાળી ચટણી તૈયાર છે। હવે આપણું આ બેટર એકદમ સરસ ફૂલી ગયું છે એટલે હવે આપણે તેના 3 સરખા ભાગ પાડી લેશું। તેમાંનો એક ભાગ મોટા બાઉલમાં કાઢી લેશું। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી કીનો અને યલો ફૂડ કલર અને 1 ચમચી પાણી ઉમેરી બધું જ બરાબર મિક્સ કરી લેશું। અને આ રીતનું બેટર તૈયાર કરી હવે આપણે એક પ્લેટમાં તેલ લગાવી તેમાં તૈયાર કરેલું બધું જ બેટર નાખી અને ત્યારબાદ આપણું પાણી ગરમ થઈ ગયું છે એટલે હવે આ પ્લેટને તેમાં મૂકી 5 મિનિટ માટે ઢાંકી દઈશું। ફરી તે જ બાઉલમાં બીજું બેટર લઈ તેમાં પણ સ્વાદ અનુસાર મીઠું, ચપટી કીનો અને આપણે તૈયાર કરેલી લસણવાળી ચટણી ઉમેરી અને 1 ચમચી પાણી ઉમેરી બધું જ બરાબર મિક્સ કરી લો। ત્યારબાદ આ તૈયાર કરેલ બેટરને આપણે અગાઉ જે પ્લેટમાં બેટર પાથર્યું હતું તે જ પ્લેટમાં ઉમેરી ફરી થોડી વાર માટે ઢાંકી અને ચડવા દો। હવે ફરી ત્રીજું પણ બનાવવા આપણે પહેલું બેટર જે રીતે તૈયાર કર્યું હતું તે જ રીતે તૈયાર કરી ફરી તે જ પ્લેટમાં પાથરી દો। હવે તેના પર થોડું લાલ મરચું પાવડર નાખી અને ચડવા દઈશું। હવે આપણે ચેક કરી લેશું ઢોકળા ચડી ગયા છે કે નહીં। તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે ચડી ગયા છે એટલે આપણે તેના પર વઘાર કરી લેશું। તે માટે વઘારિયામાં તેલ મૂકી તેલ ગરમ થઈ જાય એટલે તેમાં થોડી રાઈ, થોડું જીરું અને થોડા તલ નાખી એકદમ કકડી જાય એટલે તેમાં લીમડો નાખી દઈશું। ત્યારબાદ હવે આ વઘારને ઢોકળા પર નાખી દઈશું અને વઘારને ચમચીની મદદ વડે આખી પ્લેટમાં સરસ રીતે ફેલાવી દઈશું। ત્યારબાદ હવે ચપ્પુની મદદ વડે નાના નાના ચોરસ ટુકડા કરી લેશું। તો હવે તમે જોઈ રહ્યા છો કે આપણા ઢોકળા એકદમ રૂ જેવા પોચા બનીને તૈયાર છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો જેથી કરી મારી અવનવી વાનગીની રેસીપી તમને મળતી રહે અને કોમેન્ટ કરીને જરૂર જણાવશો કે તમને કેવી લાગી મારી આ રેસીપી।